તમારા બધાનું આ વિડીયોમાં સ્વાગત છે। અત્યાર સુધી આપણે બે અથવા બેથી વધારે સંયોજિત ઘન પદાર્થો તથા એકથી બીજા ઘન પદાર્થના વિઘટનથી બનતા ઘન પદાર્થોના ઘનફળ વિશે જાણ્યું। આજે આપણે એક ઘનાકારનું બીજા ઘનાકારમાં રૂપાંતર સમજીશું। સુરેશની પાસે મીઠાઈનું એક બોક્સ છે જેમાં 3 કિલોગ્રામ બરફી આવે છે। જો બરફીના દરેક ટુકડાનું વજન 20 ગ્રામ છે તો શું તમે જણાવી શકો છો કે બોક્સમાં કુલ કેટલી બરફી હશે? આવી રીતની પરિસ્થિતિનો અભ્યાસ આપણે આપણા અગાઉના ધોરણમાં કરી ચૂક્યા છીએ, જેના આધારે આપણે કહી શકીએ છીએ કે બોક્સમાં 150 બરફીના ટુકડા હશે। આવો હવે લાકડાના આ ટુકડાને જોઈએ, જેની લંબાઈ 15 સેન્ટીમીટર, પહોળાઈ 6 સેન્ટીમીટર તથા ઊંચાઈ 8 સેન્ટીમીટર છે। શું તમે જણાવી શકો છો કે આ ટુકડાનું ઘનફળ શું હશે? એકદમ સાચું, આ ટુકડાનું ઘનફળ 720 ઘન સેન્ટીમીટર હશે। જો આ લાકડાના ટુકડાના આ રીતે 3 સરખા ભાગ કાપવામાં આવે તો શું તમે દરેક નાના ટુકડાનું ઘનફળ શોધી શકો છો? શાબાશ, દરેક નાના ટુકડાનું ઘનફળ 240 ઘન સેન્ટીમીટર છે। તમે અહીંયા જોઈ શકો છો કે દરેક નાના ટુકડાનું ઘનફળ મોટા ટુકડાના ઘનફળના 1/3 બરાબર છે। આવો કેટલાક બીજા ઉદાહરણ જોઈએ। આ લાકડાના ટુકડાને જો આ વખતે 5 સરખા ભાગમાં કાપીએ તો તમે જોઈ શકો છો કે દરેક ટુકડાનું ઘનફળ 144 ઘન સેન્ટીમીટર મળે છે, જે મોટા ટુકડાના ઘનફળના 5મા ભાગ બરાબર છે। તેથી આપણે કહી શકીએ છીએ કે જો કોઈ ઘન પદાર્થને એક સમાન માપના નાના ઘન પદાર્થમાં રૂપાંતર કરવામાં આવે તો આ રીતે બનેલા નાના ઘન પદાર્થનું ઘનફળ તથા નાના ઘન પદાર્થની કુલ સંખ્યાનો ગુણાકાર મોટા ઘન પદાર્થના ઘનફળ બરાબર હોય છે। શું ઘન પદાર્થોના કુલ પૃષ્ઠફળ માટે આવું સત્ય છે? જો આપણે લાકડાના આ ટુકડા તથા એનાથી બનાવેલ આ 5 ટુકડાનું પૃષ્ઠફળ કાઢીએ તો તમે જોઈ શકો છો કે ઘન પદાર્થના પૃષ્ઠફળ માટે આ વિધાન ખોટું છે। શું આવું ફક્ત એક જેવા ઘન પદાર્થ માટે શક્ય છે? ના, આવું બધા ઘન પદાર્થ માટે શક્ય છે। આવો એક બીજું ઉદાહરણ જોઈએ। જો લોખંડના બનેલા આ નળાકારને પીગાળીને 9 સેન્ટીમીટર ઊંચાઈ તથા 7 સેન્ટીમીટર ત્રિજ્યાના પાયાવાળા 24 શંકુ બનાવીએ તો પરિસ્થિતિમાં પણ આ વિધાન સત્ય સાબિત થાય છે। આ વિડીયોમાં આપણે શીખ્યા કોઈ ઘન પદાર્થને બીજા ઘન પદાર્થ અથવા ઘન પદાર્થોમાં રૂપાંતર કરવાથી બનેલા ઘન પદાર્થ અથવા ઘન પદાર્થોનું કુલ ઘનફળ પહેલા ઘન પદાર્થના ઘનફળ બરાબર હોય છે।